17 એપ્રિલે યોજાઈ રહી છે મોરવા હડફ વિધાનસભાની પેટા ચૂંટણી, જેને લઈને પક્ષો દ્વારા પૂરજોશમાં બેઠકનો ધમધમાટ ચાલી રહ્યો છે. અને તે જ દરમિયાન ચંદ્રિકા બારિયાએ આ વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, જે બાદ ખળબળાટી મચી ગઈ છે. મોરવા હડફ વિધાનસભાની પેટા ચૂંટણી મામલે કારોબારીની બેઠક મળી. આ બેઠકમાં જાહેર મંચ ઉપરથી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની હાજરીમાં દાહોદ જિલ્લાના ગરબાડાના કોંગ્રેસના ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયાએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બીજેપીના જીતેલા ઉમેદવારોના ઘર ઉપર પથ્થર મારવાની વાત કરી. ઉલ્લેખનીય છે કે પંચમહાલ જિલ્લાની મોરવા હડફ વિધાનસભા બેઠક પર 2017માં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભૂપેન્દ્ર ખાંડ અપક્ષ ઉમેદવાર ધારાસભ્ય તરીકે જીત્યા હતા. બાદમાં ભૂપેન્દ્ર ખાંટનું આદિવાસી હોવાનું પ્રમાણપત્ર ખોટું હોવા અંગેનો મામલો સામે આવ્યો અને તેઓને ધારાસભ્ય પદ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, જેની સામે હાઈકોર્ટમાં ભૂપેન્દ્ર ખાંટ દ્વારા અપીલ કરવામાં આવી હતી. તે જ દરમિયાન બીમારીને લઈ ભૂપેન્દ્ર ખાંટનું અવસાન થયું. તેમના અવસાન બાદ ખાલી પડેલી વિધાનસભાની આ બેઠક પર આગામી 17 એપ્રિલે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. પંચમહાલથી શાર્દુલ ગજ્જરનો અહેવાલ, ગુજરાત તક. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસ જાણ કરો. આ ઉપરાંત આપ અમને ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર અને ફેસબુક પર પણ ફોલો કરી શકો છો. નમસ્કાર.